હેલો ફ્રેન્ડ્સ, હું છું ધર્મેશકંથારિયા અને ડીપમ ઇંગ્લિશ ઇન્સ્ટિટ્યૂટની યુટ્યુબ ચેનલ ડીપમ જ્ઞાન ક્રાંતિમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું ધોરણ 12 ઇંગ્લિશ સેકન્ડ લેંગ્વેજ યુનિટ 6 રીડ 1 સ્ટ્રાઇક અગેન્સ્ટ વોરની શોર્ટ નોટ્સ મહત્વની. આપણે જે અત્યારે ભણી રહ્યા છે મિત્રો, વેરી ઇમ્પોર્ટન્ટ શોર્ટ નોટ્સ ભણી રહ્યા છે કે જે તમારા માટે બોર્ડની એક્ઝામ માટે એક રામબાણ સાબિત થશે. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે કઈ શોર્ટ નોટ આપણે ભણવા જઈ રહ્યા છે. આજના વિડીયોની અંદર આપણે એક જ શોર્ટ નોટ જોવા જઈ રહ્યા છે કે જે છે હેલન કેલર્સ મોટિવેશન એન્ડ મેસેજ ફોર ધ વર્કર્સ. મોટિવેશન એટલે કે પ્રેરણા અને મેસેજ એટલે કે સંદેશો. હેલન કેલરની પ્રેરણા અને સંદેશો વર્કર્સ માટે. મિત્રો, હજી સુધી તમે જો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ તેને સબસ્ક્રાઈબ કરી દો. તમે તમારા મિત્રોની સાથે શેર કરો કે જેથી તેમને પણ આ વિડીયો ખૂબ જ કામ આવે. ચાલો મિત્રો, આપણે જોઈએ આજના વિડીયોનો પ્રથમ અને અંતિમ શોર્ટ નોટ જોઈશું, કારણ કે સ્ટ્રાઇક અગેન્સ્ટ વોરમાં મારી દ્રષ્ટિએ ફક્ત એક જ મહત્વની શોર્ટ નોટ હોઈ શકે અને શોર્ટ નોટ છે હેલન કેલર્સ મોટિવેશન. હેલન કેલરનું મોટિવેશન પ્રેરણા એન્ડ મેસેજ અને સંદેશો ફોર ધ વર્કર્સ. હેલન કેલરનો વર્કર માટે મજૂરી માટે પ્રેરણાદાર સંદેશો આપણે જોઈશું. ઓકે, તો જોઈએ તેમણે શું પ્રેરણા આપતા પોતાના સંદેશામાં જણાવ્યું છે. ઇન ધીસ લેસન, આ લેસનની અંદર હેલન કેલર હેલન કેલર એક્સપ્રેસ કરે છે. એક્સપ્રેસ કરવું એટલે કે રજૂઆત કરે છે. હર ઓનેસ્ટ એંગર, તેનો પ્રમાણિક ગુસ્સો તે રજૂ કરે છે. અગેન્સ્ટ ધ સ્ટેટમેન્ટ, જે કાર્યકર્તા છે તેના વિરોધમાં. એન્ડ ધ ગવર્મેન્ટ્સ, અને સરકારની સામે. ફોર ધ પિટિએબલ કન્ડિશન ઓફ ધ વર્કર્સ, કારણ કે વર્કર્સ છે મજૂરો, તેમની જે કન્ડિશન છે, પરિસ્થિતિ છે તે ખૂબ જ પિટિએબલ છે. પિટિએબલ એટલે કે દયાજનક. પીટીનો મતલબ શું થશે? દયાજનક. અહીંયા આ લેસનમાં હેલન કેલરે જે ગુસ્સો વ્યક્ત કર્યો છે તે આપણે જોઈશું. સી સેઝ, તેની કહે છે, she says that she has entered, તે અહીંયા પ્રવેશી છે, the fight against the preparedness, તૈયારીની સામે લડવા માટે આવી છે. against the economic system, અને તેઓ ઇકોનોમિક સિસ્ટમની સામે લડવા માટે આવ્યા છે. ઇકોનોમિક સિસ્ટમ એટલે કે અર્થતંત્ર. અર્થતંત્રની સામે લડવામાં આવે છે, અંદર વિચ they live, કે જેમાં તેઓ રહે છે. સ્ટેટમેન્ટ, જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, સ્પીક અનટ્રુથ, તેઓ ખોટું બોલી રહ્યા છે. ટુ ધેમ, તેઓને ખોટું કહે છે. તેઓ એટલે કે વર્કર્સને. અંડર ધ નેમ ઓફ ધ કન્ટ્રી, દેશના નામ હેઠળ નેતાઓ વર્કર્સને ખોટું કહી રહ્યા છે. એન્ડ સેઇંગ ધેટ, અને કહે છે, ધેર લિબર્ટી, તેમની જે આઝાદી છે, આર ઇન ડેન્જર, અને તેમને કહે છે કે તમારી આઝાદી હવે ડેન્જરમાં છે, ભયમાં છે. ધે ટ્રેપ, તેઓ ટ્રેપ કરે છે. ટ્રેપ એટલે કે ફસાવવું. ધે ટ્રેપ ધ વર્કર્સ ઇમોશનલી, તેઓ મજૂરોને, વર્કર્સ એટલે કે મજૂરોને ઇમોશનલી એટલે કે ભાવાત્મક રીતે ફસાવાનું કામ કરે છે. સી નોટિસીસ, તેમણે નોંધ્યું છે, ધ વર્કર્સ ધેટ લેબર, વર્કર્સ જે છે મજૂરો છે તે મજૂરી કરે છે. એન્ડ ડાય ફોર અધર્સ પીપલ કન્ટ્રી, અને તેઓ બીજા લોકો માટે મૃત્યુ પામે છે, બીજા લોકોના દેશ માટે મૃત્યુ પામે છે. એન્ડ ફોર અધર્સ પીપલ્સ હેપીનેસ, તેઓ બીજાની ખુશી માટે મૃત્યુ પામે છે. they do not have liberties of their own, તેમની પાસે પોતાની કોઈ જ પ્રકારની આઝાદી નથી. they have to work for about 12 hours, તેમણે 12 કલાક કામ કરવું પડે છે. a day, દિવસમાં તેમણે 12 કલાક કામ કરવું પડે છે. એન્ડ સ્ટીલ, તેમ છતાં પર they are not paid much, તેમને પૂરતા પ્રમાણમાં ચૂકવવામાં આવતું નથી. મીન્સ મહેનતાણું પૂરતું મળતું નથી. આગળ જોઈએ આપણે આ શોર્ટ નોટની અંદર ધેર ચિલ્ડ્રન એટલે કે મજૂરોના ચિલ્ડ્રનની વાત કરવામાં આવે છે, વર્કર્સના બાળકોની. ધેર ચિલ્ડ્રન એટલે કે મજૂરોના બાળકો હેવ ટુ વર્ક, તેમણે પણ કામ કરવું પડે છે. ઇન મિલ્સ એન્ડ ફેક્ટરીઝ, તેમણે પણ મિલ્સ અને ફેક્ટરીમાં કામ કરવું પડે. અધરવાઇઝ, નહીતર દે વિલ હેવ ટુ બી વિધાઉટ ફૂડ, તેમણે ભોજન વગર, ખોરાક વગર રહેવું પડે.
ધેર વુમેન તેમની જે સ્ત્રીઓ છે ડ્રીવન બાય પુઅર્ટી તેઓ ગરીબાઈમાં રાચે છે. પુઅર્ટી એટલે કે ગરીબાઈ. તેઓ ગરીબાઈમાં રાચે છે. હેવ ટુ લીવ ધ લાઇવ્સ ઓફ શેમ અને તેમણે શેમની જિંદગી જીવી પડે છે. શેમ એટલે કે શરમ. તેમણે શરમની જિંદગી જીવી પડે છે. ઇન સચ કન્ડિશન્સ આ કન્ડિશનની અંદર આ પરિસ્થિતિમાં સી સેઝ સી એટલે કોણ તો કે પાઠના લેખિકા. સી સેઝ ધેમ ટુ સ્ટ્રાઇક અગેન્સ્ટ ઓલ ધ ઓર્ડિનન્સીસ. તેમને કહે છે કે તમે સ્ટ્રાઇક કરો, વિરોધ કરો, બળવો કરો, હડતાલ કરો. અગેન્સ્ટ એટલે કે વિરોધમાં. ઓલ ઓર્ડિનન્સીસ દરેકે દરેક ખરદાનો વિરોધ કરો. એન્ડ લોસ કાયદાનો વિરોધ કરો. સી એંગ્રીલી સેઝ તેણી ગુસ્સામાં કહે છે. ધેમ વર્કર્સને ગુસ્સામાં કહે છે ટુ સ્ટ્રાઇક અગેન પ્રિપેરનેસ તૈયારીની સામે વિરોધ કરો. ડેટ મીન્સ ડેટ કે જેનો મતલબ થાય છે મૃત્યુ. એન્ડ મિઝરી અને જે તેમના માટે દર્દ લઈને આવે છે. સી આસ્ક્સ ધેમ તેણી તેમને કહે છે નોટ ટુ બી ડમ કહે છે કે તમે મૂંગા નહીં બનો. ઓબેડિયન્ટ સ્લેવ તમે આજ્ઞાંકિત ગુલામ નહીં બનો. ઇન આર્મી ઓફ ડિસ્ટ્રક્શન ડિસ્ટ્રક્શન એટલે કે વિનાશ. તમે વિનાશની આર્મીની અંદર ઓબેડિયન્ટ એટલે કે આજ્ઞાંકિત, સ્લેવ એટલે કે ગુલામ નહીં બનો. બટ બી હીરોઝ પરંતુ નાયક બનો. ઇન ધ આર્મી ઓફ કન્સ્ટ્રક્શન કન્સ્ટ્રક્શન એટલે કે સર્જન. સર્જનની જે આર્મી છે તેના તમે નાયક બનો. મિત્રો, જો તમને અમારી આ કામ પસંદ પડતું હોય તો પ્લીઝ તેને લાઈક કરો, શેર કરો અને હજી સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો. ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. થેન્ક યુ વેરી મચ.